એના હવે હું કહું વખત હું કે લે હું તો તાપ થઈ ગયો જમકો આજ તો એટલો બધો ખુશ થઈ ગયો ને ભલે તાર तो रोदा का मेरे नहीं કોણ નહીં રોટવાની चाय और मेरे नहीं ना રાતી પર મારે ખબર तो मारू तो करा देता था धणी हूं अब बड़ा तेरा भाई તે કોઈ અમર તો વાત જ નહીં હોય वो वक्त नहीं बोल મારો जो હું क्षेत्र में जाऊं ना पूरा क्षेत्र में 4 वस्ती ले जाए मारे નો નહીં આવવાની ખેતર મેતર મતવા જવું તો तो છોડી तो आजी वाटी जाए है अरे तो मुंह कहूं હા टिफिन में लेना आवजे पासी બના એ તો ખાઈ લેજો હોટલમાં હું નહીં अब आपो एक होटल बनाई क्षेत्र में હું નહીં આવવાની खाई लेवानी ना मारा जोवर टिफिन ने कही दी तू તો રાતી માતા વિશે ખાવું તો अगर रोधू पड़ा तन तार बेपण कर दी तो बे बीजी में हाल ले હું તો હું નહીં કરતો क्षेत्र में जाओ पर टिफिन जो मार कही दी ना अब भाई હું નહીં આણું ને હા ટિફિન લેવાય ને તો ખોસી આવે પેટમાં વરાગજે પાછી વાડી ઘેર આવે ને તો ધોકા આલે જો આમ જોઈને જો આ મેલી વખત જો ધોકો ટોકા બળજી ની હાથમાં ભાજનો ભીખ માંગતી મેલ દી ને વિક્રમ ઉમર માના ખેતર તીરીએ જો આવ પણ આ ભીખ કોને બતાય કરો ભીખ કોને બતાવું વાહ તો કીધું ને વખત ભીખ બતાવવાની નથી મને ટિફિન માં જો કર્યું સેપડા સેતાવલે લાવજે ટિફિન પાછી વાડી ટીવી બને આવવાનું જો દેવું તને એ જોવો જેવું ટિફિન ની આલો ટોકા ભાઈ નાખતો ને ઘેરાઈ હું જાઉં વરાગજે ઘરની પાછી હું આવવાની જ નહીં હવે જો છે ખાવું હોય તો મારે હો નથી બોલતો એનો મતલબ એ કે માર રોજ તો જેટલું માર ખાવાનું હોય ના કરતા હું તો મારી માના ઘેર જતી રહું પછી કલ્લો કોણ કરવા દે મન તો ઇનામ લાયા પછી કોણ બેટા તું ના અરે ના તો માર તોડી નાખશે ખાલી ખોટો ઘેર જ બખાડો કરી ના કરતો રોટી દેવું સારું ઓનામ છે કે બહાર રાખી જવા મંડી માટે ચિંતા એટલી ને બાપીની તો એથી મન તો તૈયાર કરવા દે રોટલી ભર દો ટિફિન ના લઈને જાઉં તો પાછો બખારો કરે ખાલી ખોટો માર ખાવો પડે એના કરતા ટિફિન લઈને જવું સારું તાપ તો મને લાગી ગયો અને આ વખૂટ તો નહીં ચોટી ગયા વખૂટ તો ને પોટલો જોઈએ મેલો ડાસ થઈ ગયો હોય આ બચા ફેવરી નાખી આ ગુંડો હતું મંદિર ઉપર આ નળો ચોટી ગયો હ હા એમ તો થાક્યો આ તો પૈસા એને મળ્યા પીવાના તો કિરણ હાલતું નહીં વારું હું નવરો હું તું કરું તાન આ તો વખૂટ તો નહીં હાલું એમ સુનિલભાઈ એકલા બાપ કરો હા બાપ તો નહીં બાપી હા આ ગુંડો ચોટી જાય વખૂટ તો નહીં તો વખોડું ગુંડો હારો આવ્યો આ પણ જોજે મંદિર નો ઓટલો બગાડી નથી દીધો આ ગુંડો આવે તો એવું તો રહેવાનું તાન સુનિલભાઈ તમે તી બાજુ પડે ભાભી હું તો ટિફિન લઈને જાઉં 20 રૂપિયા તાલો તો સારું ચાલ પાછા આવજે આસુ ને તાર તો બે ગુંડો તોડ્યો ના તારે અમારો ગુંડો ટિફિન ખાન અત્યારે કોનું ટિફિન લઈ જાવ ભાભી વીકાની હતી તો કોનો હોય ભાભી સારું ગુંદુ ખાવ છું ઊંચું તેલ લઉં તમે ના એવું ના કરતો ભાઈ આ તો કીધું ભાભી તમારે સારું ખાવ લ્યો આરે પાહુ ગળી લાગે કર્યું લાગે ઓહો આ તો તમારે પહેરવાની તકલીફ હોય ને તો હા. મટી જાય ના હોય સાચું કહું આ લ્યો આ સારું હો હા સુનિલભાઈ મુજે મોડું થાય મારા તો પેલા તમાર ભાઈ બોકા પાડશે ખાવાનું હો આપણને શેક લાગે ભાભી અરે બટાનું હો બટાનું ઓ વાહ હા હેરા આવજો એ હારું ભાભી એ 20 રૂપિયા ના આલ્યા પણ ભાભી અત્યારે હેડ્યો મને તો હમાર કિરણ ને કહેવા દે 20 રૂપિયા મળી જા કિરણ ને કહી દઉં અત્યારે હા લો તુને દારૂ તો કામ કરાવવા આવતો નહીં તો હું સાચું કામ કરી તું મને આટલે કેમ લાયેલે છે યાર તો હોત કરો ને યાર હું વાત કરું તને હું થયું કે હું મંદિર વારતો તો ને આપણા ગોગાપાનું તે તો રોજ વારી હવે તું પણ એથી જમકુ નીકળી હતી યાર કેટલા દાડો હી
ના હોય હાથું મેં ઓછું ગુંદો ખવડાવે નહીં જમકુન તારા ચો ખવડાવવાનું મેલે હમણાં પણ ભાભી કે મારે ખાવા જ નહીં વળી ખબર ઠોચી ન કહું બીજાની ભાવને તારા ગુંદો ખવડાવવાનો આવી ભાઈ ઈવાને મને રિક્વેસ્ટ કરી કે સુનિલભાઈ તોડી આલો તમે તોડી હા આલો તું બે હું ઘેર જવું હેડ 20 રૂપિયા તાર સમાચાર ના આલે એ સમાચાર લે 20 રૂપિયા લે પિયાવજે ને પપ્પાને કહેતો નહીં પાહો કે હું પૈસા આલું હું ના કહું હવે તો હા હેડ તું મને જવા દે પેલા અને તું પેલા હેતરો હોજ કરી દે જા હેડ મને તો કોમે કોમ મને તો ગીત ગાવા દે ના આવડતો એ કરે ભાત લઈના જાતી હતી એકલી અના વચ્ચે આયો એક ઠોકરો પૈસા ઓરા દે બાપ જવા દે ને કપડો પાહો બે બાપડો કરશે ના તો લોસો પડી જાવ બરાબર આટલા જ બેહે હું ને બરાબર બેહે હું જમકુ વહી જ ને કરશે એટલે વહી નીકળે એટલે ધલી જ પારું સીધી બાજરીમાં લઈ જવા તો ખબર પડે ને બે દાણે આવી નહીં કા રાતે આવી નહીં મળવા આજ તો બફોર્યું કરી દો કેટલા રહી ગયા આઈ જમકુ આવી હવે જવા ખેતરમાં જવું બડે કંટાળો આવે મને તો ખાલી જમકુ મુહ જમકુ આ તો તને બાજરી મેં ટિફિન હું લઈ લો તું પેલા લે આ લઈ લો પેલી બાજરી વીકો હો તને ખબર હે બાજુની બધી ખાલી નેક જ છે તું હેડ અંદર હેડ જલ્દી હા પણ તું મને વસો લઈ જા હેડ કરી બા બા હે સારી તો કોકી એટલે મુઈ બાજરી ભાગતો આ તો તું મને કા રાતે મને મળવા ચમ નથી આવીને કે પેલા રાતે હું આખી રાત હું ઊંઘ્યો નહીં આખી રાત તું પેલા મને પાણી પીવા દે અલે એ હેરો બેર તું તો નવી લાવી રાહે તો કઈ નહીં હું કહું હપર મારી વાત હા બોલ આ રાતે મને વિકલાય એવી મારી ના કમર ચમ વિકલાય મારી તને આ વિકલો તને રોજ રોજ મારા થોડું સહન થતું છે મારાથી મને પેલા પાણી પીવા દે પછી અલા વાત કરું. પાણી રાતે માર વિકલો મે બોખા પાડશે પાણી પી ગયો તો આખો બાટલો ભરીને આવી કે અડધો ભરીને આવી તું આખો પડી જાય તું તો અડધો તો ઠોચી ગયો મને પીવા દે પેલા હું ચાંદની વાત જોઈને બેહી રહ્યો તારો તો હું ગુલાબ લાવ્યો હું ગુલાબ તારો તો ગુલાબ લઈને આવ્યો હું મારા માટે ગુલાબ લાવ્યો તું તારા તું જોતો ખરો ગોડી જો ખાલી અરે ઓ મસ્ત ગુલાબ લાવ્યો ચલા દાડે તને આલ્યું નતું કા રાતનું લાઈ મિલી તું ગુજામ લઈને ફરું હું હાય હાય કાલ રાતે આખી રાત ઊંઘ્યો નહીં માની છોકન બસ તે ફોન ના કરાય ફોન તારો સ્વિચ ઓફ આવતો તો મારો ફોન છે તો તાણા અને વિકલામ ફોન પર કરતો તો હું હમણાં હારો વિકલો વેમાં છે હા એમના ફોન માં ના કરતો ના ખાઓ ખાલી ખોટો તાર ડોક્ટર ફોન ચમ સ્વિચ ઓફ હતો રાતે કે સી ખબર હે રે ગેમ રમતા હતા અને શૂન્ય ને ગુંદો ખબર હતા તને ઓય તો તને કોને ખબર પડી એ તો મને ખબર પડી જ જાય કેમેરા મેલા હી આપણે એવું તાણા મને સમાચાર મળ્યા આમ તારું તું નેકરી ને તારા પગનો અવાજ આવતો તો આ કોને કે જમકુ નેકરી હે હોયથી એ તો મને એકરી થી તું પેલી બાજરી થઈને આવી ને ઓહો હા, હું કહું હા લેટ કર તો કાન અત્યારે માર જવાનું ટિફિન લઈને હમણાં માર ખાવાનું તને હું ખબર તને આજ નહીં જવા દો હવે અડધો કલાક તો થયો હવે માના નહીં ખાલી ખોટું હું અડધો કલાક છે હવે વાર જોઈ રહેશે માર વિકલો હું નહીં જવા દો જમકુ આજે ચાલ તું કાલ રાતે મળવાની હે પછી તે દાર સવારે મળી ને હા એ દાદો તું ઉતાવળમાં હતી કે મારે લગનમાં જવું કે તને લગનમાં જવાનું છે હું થોડી આગી આય કર હું હા કોને હાય હાય બા જમકુ આગી આઈ જા અરે હા હું કહું બોલ મને વિકલો બહુ મારા જાન ટિફિન માં હું લાવી અરે છે ટિફિન તો તને ને પાછો પેલો હમણાં બોખા હા ખાવો ટિફિન જમકુ આ ટિફિન નાખી કોઈ ઓય પટાનું શાક લીધું હું હો પેલા બધી બાજરી ફરી વળ્યો તે વિકો પેલી આ બાજુ નહીં ધીમા બોલજો ધીમા ને વિકો એકન જ બાજુમાં છે વાભરી ના જાય ઓય રે કોકે રે કે મો એ બાદ પાછળ ના ખેતરમાં જવું એ પણ પાછળના ખેતરમાં હ હું કહું જમકુ બોલ ના આઈ લવ આઈ લવ યુ મિસ યુ મિસ યુ તને કેટલી miss કરું? લે અરે માર મોટા પે છે તે મોઢામાં હાલવા તો લતન લાયો આ વસ્તી મારી હારી આ ઉકુલભાઈ આખી બાજી વાટી જાય એટલે મારો વર આપવી પડે અને જમકુની કઈ ના આવ્યો કે ટિફિન આવજે આવત સારી વાત છે પેલા ખૂણો જોઈ આવવા દે પેલા ખૂણો વસ્તી કહી જાય ત્યારે બહુ રાખવી પડે તે ટાઈમે મારા હારા વાટી વાટી નાખી જાય બધો ઉભી બાજી વાટે મારે બાજી ફોમણ ખાય એવી વસ્તી વાટી જાય એના હવે મો કહું વખત હું કહે કે બે હું તો તાપ થઈ ગયો જમકો આજ તો એટલો બધો ખુશ થઈ ગયો ને ભલે તડકો લાગ્યો મને પણ એટલો ખુશ થઈ ગયો ને હવે બેહી જા સીધી તને બાજરી બહુ ભાગી નાખી છે આ કોકની બાજરી પેલો ભાઈ ભાત છે ને તો ટોકા તોડી નાખે તાર બાજરી કોકની વાત સાચી જમકો હું કહું હવે આપણે પછી નેકળવું પડશે નેકળ પડશે ડખો આપણે ઓય નેકર ને કોક ડબલું બનાવશે લોચો પડશે તું ઓય નેકર હેડ હવે માં તો ટિફિન ને બિફિન લઈને ટિફિન લે હું તને માથા કરાવું અને બાટલો ચોજો પાણીનો બાટલો છે કે તું ખોવાઈ હું જોતો ખરો છો તાપ થઈ ગયો બાટલો ગોળમાં ગાલીને બેસી જઈ લે આટલો લાગ તું યાર લે બાટલો હું તો તાપ થઈ ગયો જમકુ જોતો ખરા
અને આ બાજરી મારે ઊભી કરવી પડશે ને કે પેલો પાડી જશે ને તો લોચો પડશે તું ત્યાં તેમાં નેકર લે હું ઊભી કરું એટલી થાકી જઈ આ તો લાગે જ ન ભાઈ બપોરે તો બહુ મજા આવે ને આમ તો હું કહું બોલ ને પણ ખર્ચે દેજે ને કહો વિકો એમી લો પાછો આ મારી માટી બાકી એ બસ બે તું હવે કોઈ ના કરે લાડ મને આકરો હવે કેરમ બેરો લુકી દઉં ભીરે અરે કશું ભીરે આ બધું પરસ્યો બહુ થઈ ગયું તાપ થઈ જાય બધું જોઈએ પાછળ બકરી બધું તું લે નેકર જલ્દી આ બાટલી ઊંચી કર તું નેકર હું બાજરી ઊંચી કરી દઉં અને હું કહું હા આજ રાતે મળવા આવજો કીધું આ રાતે આવો લવ યુ લાવ્યો હું બાજરી હરખી કરી દેવા દે મેં કહ્યું લોચો પડશે અને આ બાજરી ઊભી થતી નહીં શું કરું લે બાજરી ઊભી થતી નહીં હવે હું તો જબર ફસવાણ્યો હું અને આ ભારી જશે ને તો કોક તો લોચો પડવાનું હોય પેલું છોકરું જાય મને હંતા આવે પેલું છોકરું જાય અને કહી દે છે ને પેલું છોકરું આવી કિરણ કાકા કહો હોય એટલે કોઈને બકા તો ચક્કર ને ભૂઈ પડી જો તાપ થઈ ગયો કોઈ કહેતા નહીં પાવો કે હું એકલા તો કીધું હો આ તું ઘેર જા જલ્દી હા છોકરું જોયું યાર લોચો પડશે આ બાજરીવાનું છોકરું હોય ઘેર કહી દેશે ને તો લોચો પડવાનો મને બાજરી સીટી ઊભી કરી દેવા દે અને પછી નેકરી જવાથી હવે નેકરી જવા દે બાજરી તેલ પીવા દે હું તાપ થઈ ગયો હમણાં મરી જઈએ ને તો મારી જંપુર વટશે ખાલી ખોટી ઓ ભાભી તો હેડ્યો એ તમ તો બાટલે દેખાતો નહીં ના બાટલી જો પછી તો બીજે જો પાછળ લઈને જતી હોય તો જતી હોય તાને તાર કોણ કરતે કર કેમ આવું બોલો ભાભી મારું નહીં બોલતા જવા દે ભાભી અમે પૈસા છે અને બોલીને જવા દે મને ઘેર જવા દે કે મોડું થઈ ગયું હજી કે ચાલ આપશે કે નહીં હારું વિચારે યાર પેટમાં તો બિલાવા બોલી રહ્યો હું ભાવાતું નહીં પોણી ખાવાનું પીધું નહીં લાડી થી લઈને આઈ હું ટિફિન લઈને ખાઈ લ્યો હું શાક બનાવ્યું હા બટાટો હા અલા રોજ ભટા તને ખબર પડતી નહીં રોજ ભટા બનાવીને આવું તો નતું કીધું સારું ખાવાનું બનાવજે મારે પનીરનું બનાવજે નતું કીધું તમારે ખાવું હોય તો ખોને કે કોઈ નહીં ચમ ખાવું જ ખો હો હવે ખાઈ લેવા દે થોડુંક પણ હાલ ખાવું નહીં ઉભી રે મને ભટા ભાવતા નહીં અમે હું ઘેર જઈને કોક શીશરી વંગારે હું કહું ઓહો અચ્છા મારું મોરું કર્યા બામ એ તો એ પેલા બાજુ બેહવા જઈ હતી કોણ બેહા જતી બાજુ કોણ રહે બહાર બેહા જતી અરે પેલા બીમાર પડી હતી કોણ બીમાર પડી એકન હવે જુઠ્ઠું બોલા બંધ કરી કે આ બાજુ કિરણે છીએ કિરણે ઓઢો સુંદર ઓઢો હો બીજું કોઈ નહીં કાંતો અરે એમ નહીં પેલા રસ્તા મારા પણ રસ્તામાં કોણ હતું રસ્તામાં અને આ હું લાલ દેખાય કશું નહીં અને આ તો લઈને આવી તું કશું નહીં એ તો હું રસ્તામાંથી ભોય પડી તો પણ જીઓ તારો ભાવ રસ્તા નાખીને જીઓ તમે ગયા જે પેલા કોઈ નાખીને આવજો મને આ તો પણ આ હાલનો બાલો છે બગડે એટલે આ તો રેતે આખું સવિતા થઈ ગયું કોઈ નહીં બકડ્યું આ દેખાત નહીં આ રેચરી ચોટી આ રેચરી ચોટી કોઈ નહીં બકડ્યું કીધું ને અરે હું નહીં કીધું આ તો આ કોકના ભેગા આ કેરા કિરણે ભેગી થવાની છે ને રહી તો કિરણી પેકી થવા દે આ બધું આખી રેત થઈ જઈ ખબર પડતી નહીં આ હાલનો બાલો મેલો હું કરે ને અરે આપણું કાઢી દીધું બધા આ ગામમાં ખબર તને બેગ કરી રહી આખું રેત થઈ ગયું હો ને પાછી કે હા કમ તો જઈતી પણ મને કે તું તો કમ તો જઈતી તો જઈતી બોલ તારી બોલ તું બોલ સાચું બોલ તો જઈતી બોલ સાચું બોલ